मित्रों गुड मॉर्निंग अने आजे छे 1/8/2023। मित्रों तमे हिंदू देवी देवताओना मंदिर जोया हशे, नागना मंदिर जोया हशे, प्लस वछरा दादाना मंदिर जोया हशे, पण क्यारे तमे माछलीनुं मंदिर क्यारे जोयुं छे? तो हूँ तमने आजे माछलीनुं मंदिर बतावीश, मीन्स के डॉल्फिननुं मंदिर। तो ये अमारा गामनी अंदर आवेलुं छे, मांगरोळ बंदर उपर। तो चलो हूँ तमने बतावा, ए ज मंदिर छे जे डॉल्फिन नु मंदिर छे, मीन्स के माछली नु। तो चलो बनिया रहेजो। जे अमारा बाप दादा ना समय मा आ मंदिर बनेलू छे, छे ई मंदिर तमे जोई लियो। आ माछली डॉल्फिन छे अने आ दरिया नी अंदर होय छे। ए लगभग जार मा पण नथी आवती एवी माछली होय छे, अने એ ઉડવાની અંદર હેવી હોય છે, જો પોતાની કલા બતાવવામાં। સરસ એવા દર્શન થઈ ગયા અને આપણે હવે લોકેશન ઉપર જઈ રહ્યા છે, જે માછીમારોની સિઝન ચાલુ થઈ ગઈ છે, એક આથી થઈ ગઈ છે। પણ હજી વાતાવરણ અને મોસમ હવામાન ખરાબ હોવાને કારણે હજી થોડુંક લેટ થશે એવું લાગે છે। સરકાર હજી ટોકન નથી આપતું, ઇસ્યુ કરતા નથી, તો થોડોક સમય લાગશે એવું કહે છે। તો ચાલો હું તમને બતાવું ત્યાં। અત્યારે ખલાસીઓ પણ આવી ગયા છે અને ઓજામની અંદર જે ચેન બાંધવાની હોય છે એ બાંધી રહ્યા છે, જો તમે જોઈ શકો છો। આ બાપા બાંધે છે અને મા બીજા બાંધે છે, અને આ બધી બોટું છે જેની તૈયારી કરતા હોય છે। દેખાય છે લાકડા એ બોટની અંદર જશે, એને ચૂલા ઉપર રાંધવાનું હોય છે। મિત્રો આવી રીતે ઓજા માપતા હોય છે, જો આ કાકા જો માપે છે એવી રીતે, અને પછી ચેન એમાં બાંધતા હોય, પ્લસ તો જ એમાં શ્રમ પ્રમાણે માછલીઓ આવતી હોય છે। બોટું અત્યારે આવી ગઈ છે અને હવે ક્રેનની મદદથી પાણીની અંદર આને મૂકાશે, તમે હું બતાવું આગળ। મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે હવે ક્રેન લાગી ગઈ છે, જો આ બોટ ઉપાડશે, હવે આ ક્રેનની મદદથી આ બોટ ઉપર મૂકશે પાણીની અંદર, જો વરે છે અને ક્રેન લાગી ગઈ છે, હવે તૈયારી છે ફૂલ। અત્યારે તમે જોઈ શકો છો કે જોરી હવે લગાડી છે, તો ફાઇનલી લાગી ગઈ છે। તો ફાઇનલી અત્યારે બોટ હવે પાણીની અંદર મૂકશે, જોઈ શકો છો બોટ
તો મિત્રો આવી રીતે પાણીમાં બોટ મુકાતી હોય છે। તો મિત્રો હવે પાણીમાં બોટ મુકાઈ ગઈ છે। તમે જોઈ શકો છો આવી રીતની પ્રોસેસ હોય છે બોટને મૂકવાની પાણીની અંદર। મિત્રો જો આવી રીતે પાણીમાં મુકાતી હોય છે બોટ। તો ફાઇનલી આ બોટ પાણીની અંદર મુકાઈ ગઈ છે। તો સાથે સાથે જો આવી રીતે આ બરફની ગાડી છે આમાંથી અંદરથી થઈને આમાં બરફ જઈ રહ્યું છે। વાં બે ચાર જણા ઓલામાં પડે છે અને બીજું આમાં અંદર જમા કરવાનું હોય છે। આ બોટની અંદરની પ્રક્રિયા હોય છે બરફની।